તો નાસ્તાનો સામાન તો આપણે આવો કાંક લાવ્યા છીએ જો, પણ બધું આમાં મિક્સ કરવાનું છે ને બધું સુધારીને આમાં નાખવાનું છે અને પછી અમે ભેળ બનાવશું અને પછી અમે ખાવું, મસ્તીની મજા આવશે એ નદીના કાંઠે. તો આપણે બનાવવાના છે ભેળ, એટલે આ બનાવે છે ભેળ અને આવડી અહીં બેઠા બેઠા જો ખાવું. પણ આને એલા મગજ હલાવી દે આપણો, આ મગજની પથારી ફેરવે છે મારો હાવ. તો હું બધી એને શીખામણ જ દેવાની મારે તને. મારે મગજ નથી, તમારે મગજ હલી જાય, મારે મગજ હસોડો નથી એટલે મારે હલે નહીં કા. હા એમ, હા એ કામ રેડી લે, તારે નથી ત્યાંથી હલે, એને મગજ નથી ત્યાંથી હલે, એને કીધું જ કરે ને મગજ જ નથી. એટલે એનો મતલબ તો એમ જ છો ને કે મારે હસોડો મગજ જ નથી એટલે મારે નો હલે. તારે મગજ નથી એટલે નો હલે ને. હાલો મિત્રો, એ બધું ઠીક છે, તમે નાસ્તો કરવા હાલો. જો અમે તો નાસ્તો કરી છે, તારે હું કેવું બોલાલ. હું તો પેલા શીંગ ખાઈ લો થોડું, ટમેટું ને એવું સુધાર નાખું, પછી આ બધું મિક્સ કરી લો ને પછી અમે ભેળ બની જાય. મમરા, પછી ડુંગળી, ટમેટા, પછી ધાણા જીરું ને એવું બધું ખાંડેલું ને એવું બધું નાખ્યું છે અને પછી દાબેલા સીણા છે, સેવ છે, સવાણું છે, શીંગના દાણા છે. આપણે ખારસીંગ ખાવાનું શરૂ કરી દીધું હતા. તો મસ્ત મજાની ભેળ બની ગઈ છે અને આમાં રગડો હોય ને તો બહુ જ મજા આવે. રગડો તો કઈ હતો નહીં એટલે કઈ લેવા નહીં. જો કરો શરૂ ખાવાનું. તો ભેળ ખાવાનું કરીએ અમે શરૂ. હવે તમારે પણ ખાવું હોય તો તમારે ખાધી તો મમરા તો ઉડી જ જા. તીખી થઈ ગઈ. હું તીખી થઈ ગઈ ભેળ અમે ક્યાં મરશું નાખ્યું? ઓ તીખું લાગ્યું બહુ. આ ખારસિંગ છે. યા ઓલું સવાણું નાખ્યું હોય ને એ બધું તીખું લાગ્યું છે તમને. મરચું ખાતી જાય તું. જો આ સવાણામાં આવડું મોટું મરચું નીકળ્યું. સવાણું તો જરી કેવું આવ્યું પણ એમાં આવડું મોટું મરચું નીકળ્યું. તો આપણે નાસ્તો કરી લીધો છે ને પાણી પી લીધું છે અને આ વધુ ઘટ્યું છે ને આપણે એટલું આપણેથી પૂરું ન થયું ને એટલે આપણે આમાં નદીમાં નાખ દેવું. એમાં માછલા હશે ને ખાઈ જાય એ થોડુંક આપણે પૂઈન મળશે ને. એમ તો બિચારી પૂન કરે, ભેળનું પૂન કરે, ભેળનું. હાલે નાચ હાલ. એમાંથી ભેળ ખૂટી નહીં કારણ કે વધારે બની ગઈ હતી ને એટલે મિત્રો. અને મારે છે ને એક દે બધું બિસ્કિટ ને એવું બધું ગાંઠિયા ને એવું લઈને આવીને આ નાખવા આવું છે માછલાને. આવશું પાછા આવશું. ભેળ ખાવાની મજા આવી ગઈ હો મિત્રો, કાંઈ ઘટે નહીં, એક નંબર. બહુ જાજુ ખવાઈ ગયું અત્યારે. બધાને જય માતાજી.